હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. અત્યારે સરસ મજાનો શિયાળાની ઋતુ ચાલી રહી છે અને ઠંડી પણ એવા ખૂબ પ્રમાણમાં પડી રહી છે. ત્યારે ઠંડીમાં ખવાય તેવા શાકભાજીનો લાહવો જેમ બને તેમ વધુ લેવો જોઈએ. તો આપણે આજે એક લીલા ચણાની રેસીપી શેર કરવાની છું. તો એના માટે મેં અહીં લીલા ચણા લીધા છે. આ લીલા ચણા મેં ફ્રીજમાં સ્ટોર કરીને રાખ્યા હતા. તો કપડામાં એવા ને એવા છે, એક અઠવાડિયાના ચણા છે. તો આ ચણાને બધાને આપણે ફોલી લેવાના છે જ્યારે પણ સમય મળે ત્યારે, કારણ કે આ કામ થોડું ઝંઝટવાળું છે. તો એને ફોલી અને તૈયાર કરી લેવા. ત્યારબાદ હવે વઘાર માટેની તૈયારી કરીશું. તો મેં કુકરને ગેસ ઉપર મૂકી દીધું છે. એમાં હું 3 પરી ભરીને તેલ નાખીશ. તમે ઘી પણ નાખી શકો છો. તેલની ક્વોન્ટિટી સારા એવા પ્રમાણમાં નાખવાની છે. હવે આગળ આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી જોઈ લઈએ. તો મેં આ ચણાને ફોલી અને એને સારી રીતે ધોઈને તૈયાર કરી લીધા છે. અને મસાલા માટે એટલે કે વઘાર માટે લીલું લસણ છે, એને પણ સમારીને ધોઈ લીધું છે. અને એની સાથે લીલી ડુંગળીને પણ સમારીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો તેલમાં નાખીશું રાઈ. રાઈ તતડવા લાગી છે તો ત્યારબાદ એમાં જીરું નાખીશું. જીરું પણ બ્રાઉન થવા લાગ્યું છે તો મેથીના 2-4 દાણા નાખીશું. મેથીના દાણા હંમેશા ઘણા બધા શાકોમાં નાખવા જોઈએ, કારણ કે બાળકો મેથી બિલકુલ ખાતા હોતા નથી. હિંગ અને લીલા મરચાં મેં નાખી દીધા છે. તો હવે આપણે વઘારમાં નાખીશું લીલું લસણ. લીલું લસણ નાખી એને સાંતળવાનું છે. અને મેં એક લસણની ચટણી તૈયાર કરી છે, લસણ, આદું અને લાલ મરચું. તો એને પણ આપણે આની સાથે મિક્સ કરી લઈશું, એટલે એ સાથે સાથે તેલમાં સતળાઈ જાય. તો આવી રીતે લસણની ચટણી બનાવીને જો તમે રાખો તો એને કોઈ બી શાકમાં તમે વાપરી શકો છો. તો મેં અહીંયા લસણની ચટણી પણ આમાં એડ કરી લીધી છે. તો એ બધાને મિક્સ કરી લઈશું. તો આ મસાલો બધો આપણો સતળાઈ ગયો છે. ત્યારબાદ એમાં નાખીશું લીલી ડુંગળી. ડુંગળીની ક્વોન્ટિટી લાગે છે વધુ, પણ એ સતળાઈ જશે એટલે એકદમ થોડીક થઈ જશે. તો એને પણ આપણે મિક્સ કરી લઈશું સારી રીતે. બધી જ બાજુ એને ઉપર નીચે કરી લેવાનો, મસાલો મિક્સ થઈ જાય એટલા માટે. તો આપણી ડુંગળી પણ હવે મિક્સ થઈ ગઈ છે. તો એમાં પણ હજુ તેલ છૂટ્યું નથી. તેલ છૂટું પડે ત્યાં સુધી એને થોડીક સાંતળવાની છે, સાંતળતા જવાની છે. તો હવે એ સીજે છે ત્યાં સુધી એમાં મસાલા એડ કરી લઈએ. તો મસાલામાં એમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. ત્યારબાદ લાલ મરચું, કાશ્મીરી મરચું છે, પહેલાં 1 ચમચી ચટણીમાં હતું અને 1 ચમચી આમાં નાખી દીધું. અને હળદર નાખી અને આ બધા જ મસાલાને મિક્સ કરી લીધો. તો હવે મસાલો આપણો વ્યવસ્થિત રીતે છૂટો પડી ગયો છે, ક્યાંય ચોંટતો નથી. એનો મતલબ કે હવે તે સતળાઈ ગયો છે. તો એમાં ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો એડ કરી અને એમાં આપણે ધોઈને સાફ કરીને મૂકેલા ચણાને અંદર નાખી દઈશું. તો મસાલો જે નાખ્યો એને મિક્સ કરી અને ત્યારબાદ આપણે એમાં જોઈ શકો છો તમે કે તેલ છૂટું પડી ગયું છે, મસાલો બધો એકરસ થઈ ગયો છે. તો હવે એમાં ચણા નાખી દઈએ. આ 4 જણ અથવા તો 5 જણ જમી શકે એટલી ક્વોન્ટિટીની સબ્જી છે. અને રોટલા સાથે ખાવાની હોય એ પ્રમાણે તમારે એને ઘટ અથવા તો રસાવાળી બનાવવાની છે.
તો આપણો મસાલો મિક્સ થઈ ગયો. ત્યાં સુધી મેં ગરમ પાણી મૂકી દીધું હતું. તો એ ગરમ પાણી આપણે એડ કરી લઈશું. એકદમ ઠંડુ પાણી આમાં રેડીશું તો આપણું શાક જલ્દી બનશે નહીં અને મસાલોનો જે ટેસ્ટ છે એ પણ એટલો બધો રહેશે નહીં. તો મેં પાણી વધારે એડ કરી લીધું છે કારણ કે ચણા ચડવામાં કાચા છે અને ચડવામાં પાણી વધારે ઉપયોગ આવશે. તો હવે આપણે કુકરને ખોલીશું હવા કાઢીને. તો તમે જોઈ શકો છો કે આપણું ચણાનું શાક તૈયાર થઈ ગયું છે. થિકનેસ એની આટલી રાખવાની કારણ કે રોટલા સાથે સર્વ કરવાનું છે. જો તમે દાળ બનાવવા માંગતા હોય તો ચણાનું પ્રમાણ ઓછું રાખવાનું અને એને થોડું ઝીણું ક્રશ પણ કરી શકો છો તમે. તો આપણી દાળ અથવા તો શાક ચણાનું તૈયાર થઈ ગયું છે. તો એમાં હું હવે કોથમીર નાખી દઈશ. કોથમીર નાખી એને મિક્સ કરી લઈશ. બાજુમાં બાજરીના રોટલા બનાવવાનું કામ ચાલુ છે. તો સરસ મજાના ગરમ ગરમ રોટલા સાથે આ શાકને સર્વ કરીશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ શાક બનાવવાનો પ્રયત્ન કરજો. ચોક્કસ સરસ બનશે અને બધાને ખાવાની પણ મજા આવશે. તો અહીં બાજુમાં આપણો સરસ મજાનો બાજરીનો રોટલો તૈયાર થઈ ગયો છે. જેમ રોટલીની પોરી આવે એ પ્રમાણે એની પોરી આવી છે. તમે જોઈ શકો છો જાળીદાર રોટલો બન્યો છે. તો ચલો જમી લઈએ. મળીએ નવા વિડીયોમાં.